આપણે બનાવીશું પોટેટો પોકેટ્સ। પોટેટો પોકેટ્સ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ। બાફેલા બટેકા, કોથમીર, ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ, આમચૂર પાવડર, બધા રૂટીન મસાલા અને મેંદાની કણક। બાફેલા બટેકાની અંદર આપણે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું। ત્યારબાદ તેમાં આમચૂર પાવડર અડધી ચમચી ઉમેરીશું। અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું। સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું। 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું। અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને તેને મિક્સ કરી લેશું। ત્યારબાદ આપણે તેમાં કોથમીર ઉમેરીશું અને મિક્સ કરી લેશું। તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે। ત્યારબાદ આપણે એક લુઓ લઈ અને તેને વણી લેશું। એ જ રીતે આપણે બીજો લુઓ પણ વણી લેશું। તો આપણા બંને લુઆ વણાઈ ગયા છે। તેને આપણે શેકી લેશું। બંને પણ કાચા હોય તેવા જ શેકવાના છે। તો બંને રોટલી શેકાઈ ગઈ છે। હવે તેને આપણે લાંબી પટ્ટીમાં કટ કરી લેશું અને વધારાનો ભાગ કાઢી નાખવાનો। એ જ રીતે આપણે બીજી રોટલીના પણ પટ્ટીમાં કટ કરી લેશું। ત્યારબાદ આપણે એક પટ્ટી લેશું તેના પર આપણે મેંદાની સ્લરી લગાવીશું। 1 ચમચી મેં મેંદાના લોટમાં 2 ચમચી પાણી નાખી અને મેંદાની સ્લરી બનાવી છે। એ જ રીતે આપણે બીજી પટ્ટી ઉપર પણ સ્લરી લગાવીશું। વચ્ચે આપણે સ્ટફિંગ મૂકીશું અને તેને પેક કરી દેશું।
તેના ઉપર મેંદાની સ્લરી લગાવતી જવાની, જેથી સારી રીતે પેક થઈ જાય અને તળતી વખતે ખુલે નહીં. એ જ રીતે આપણે બીજું પણ બનાવી લેશું. પેકિંગ કરતી વખતે સ્લરી ખાસ લગાવવાની. આ જ રીતે આપણે બધા જ પોટેટો પોકેટ્સ બનાવી લેશું. ત્યારબાદ આપણે એક પેનમાં તેલ ગરમ મૂકીશું અને બધા પોટેટો પોકેટ્સને તળી લેશું. બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળવાના છે. તો આપણા પોટેટો પોકેટ્સ તળાઈ ગયા છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. પોટેટો પોકેટ્સને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. પોટેટો પોકેટ્સને મેં ટામેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.